નમસ્કાર, એટ ધ રેટ ગુજરાતમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ચૂંટણી નજીક આવે ને એટલે નેતાઓના પક્ષ પલટાની વાત કરીએ કે રાજીનામાની વાત કરીએ, આ મોસમ ખીલી ઉઠતી હોય છે. અને આ પરંપરા તો ગુજરાતમાં વર્ષોથી કોંગ્રેસ નિભાવી રહી છે. જી હા, હવે એક તરફ ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીક આવતા ઢગલે બંધ પાર્ટીથી નારાજ કોંગ્રેસી નેતાઓ પાર્ટીને રામ રામ કહી ભાજપનો ભગવો ધારણ કરી રહ્યા છે, જેમાંના એક છે પાટીદાર આંદોલનથી ચમકેલ હાર્દિક પટેલ. થોડા સમય પહેલા કોંગ્રેસથી નારાજ હાર્દિક પટેલે ના ના કરતા આખરે કોંગ્રેસનો પંજો છોડી ધારણ કરી દીધો છે કેસરિયો. જોકે દર્શક મિત્રો, પાટીદાર આંદોલન સમિતિના યુવા નેતા અને કોંગ્રેસમાંથી થોડા મહિના પહેલા જ પાર્ટી દ્વારા સાઇડલાઇન કરવાને લઈ ભાજપનો ભગવો ધારણ કરેલ હાર્દિક પટેલના હાલ જે છે ને, તે જાણે ભાજપમાં આવ્યા પછી પણ કોંગ્રેસ જેવા જ રહ્યા હોવાની ચર્ચાઓ ઘણી ચગદોળે ચડી. ઉપરથી ભાજપમાં જોડાયા બાદ તો એક તરફ લોકોનો વિરોધ જોવા મળ્યો હાર્દિક પટેલને લઈને, સાથે જ હાર્દિક પટેલ પણ જાણે ખોવાઈ જ ગયા ભાજપમાં આવ્યા બાદ તો. જી હા, લાગતું તો એવું હતું કે હાર્દિક પટેલે જ્યારે ભાજપનો ભગવો ધારણ કર્યો ને ત્યારે તેમને ભાજપમાં મોટી જવાબદારી મળશે. પટેલ આગેવાન તરીકે તેમના પર પ્રચાર અને રાજ્યમાં સૌથી વગદાર કમ્યુનિટીની વોટ બેંક પર પ્રભાવ પાડવા માટે તેઓનો ઉપયોગ થશે, એવી ચર્ચાઓ ઘણી ચગદોળે ચડી. પણ દર્શક મિત્રો, એવું કઈ સપાટી પર તો જોવા ન મળ્યું. ઉપરથી દર્શક મિત્રો, ભાજપના મોટા જાહેર કાર્યક્રમોમાં પણ હાર્દિક પટેલની બાદબાકીને લઈને તો ચાલી ભાજપમાંથી હાર્દિક પટેલનો એકડો નીકળી ગયો હોવાની ચર્ચાઓ. એવામાં દર્શક મિત્રો, હાર્દિક પટેલને ચૂંટણી સમયે ભાજપ આપી શકે છે મહત્વની જવાબદારી, તેવા મીડિયા રિપોર્ટ આવ્યા છે સામે. આ સમગ્ર મામલે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો દર્શક મિત્રો, આપણે જો ખબરો પર નજર કરીએ ને તો ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાંથી આશરે 60થી વધુ નેતાઓ પાર્ટીને રામ રામ કરી ભાજપનો ભગવો ધારણ કરી ચૂક્યા છે અને આ યાદીમાં નામ છે હાર્દિક પટેલનું પણ. હવે દર્શક મિત્રો, હાર્દિક પટેલે ભલે કેસરિયો ધારણ તો કરી દીધો, પણ એ પહેલા હાર્દિક પટેલે કોંગ્રેસમાંથી ભાજપની ખોદણી કરવાનો તો કોઈ જ મોકો છોડ્યો ન હતો, તે તો આપણે સૌ જાણીએ જ છીએ. સોશિયલ મીડિયા પર આને લઈને ઢગલા બંધ વિડીયો પણ વાયરલ થયા, તે પણ આપણે જોયા. એટલું જ નહીં, હાર્દિક પટેલે તો ગુજરાતની જનતા જનાર્દનને આંદોલન સમયે તો એવું કહ્યું કે તેઓ કોઈ પણ રાજકીય પાર્ટીમાં નહીં જોડાય. જોકે બાદમાં ગણતરીના જ મહિનાઓની જો આપણે વાત કરીએ તો ગણતરીના જ મહિનાઓમાં તેઓ જોડાઈ ગયા હતા કોંગ્રેસ પાર્ટીમાં, અને કોંગ્રેસમાં જોડાયા બાદ હાર્દિક પટેલ રાજનીતિના એટલા રોટલા શેકવા લાગ્યા કે હાર્દિક પટેલે યુવાઓને રોજગારી મળે તે માટે ઘણી આશાઓ જગાવી. જોકે દર્શક મિત્રો, તેમાં પણ હાર્દિક પટેલ થયા ફેલ. એટલું જ નહીં, હાર્દિકે ગત ચૂંટણીઓમાં ભાજપને મત ન આપવા પણ નિવેદનો એક બાદ એક કર્યા હતા. તો બીજી તરફ ભાજપના ભાઉ સી આર પાટીલ પણ કહેતા કે ભાજપમાં કોઈ કોંગ્રેસીઓને સ્થાન નહીં મળે, અને એક બે નહીં 60 જેટલા કોંગ્રેસી નેતાઓને કેસરિયો ધારણ કરાવી દીધો, જેમાં હાર્દિક પટેલ પણ એમાંના એક છે દર્શક મિત્રો. હવે દર્શક મિત્રો, વાત કરીએ તો આજ હાર્દિક પટેલને કેસરિયો ધારણ કરાવતા સમયે ભાજપના જ કેટલાક સિનિયર આગેવાનો મહિલા મોરચાના કાર્યકરોમાં જોવા મળી હતી સ્પષ્ટ નારાજગી. હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા પછી આશરે 3 મહિના સુધી તો તેઓ સુમડીમાં જોવા મળ્યા, કારણ કે તેમને ખબર હતી કે જનતા અને યુવાઓ છે તેમનાથી નારાજ, અને આ વાત ભાજપ હાઈકમાન્ડ પણ સારી રીતે જાણતું હતું. એટલે હવે જ્યારે વાતાવરણ શાંત થયું છે, એવામાં ચૂંટણીના સમયે દર્શક મિત્રો, હાર્દિક પટેલને ભાજપ હાઈકમાન્ડ મોટી જવાબદારી આપશે તેવી વાત આવી છે સામે. તમને જણાવી દઈએ કે ભાજપના જ કેટલાક સૂત્ર દ્વારા આવું જણાવાયું હોવાના છે રિપોર્ટ. ત્યારે દર્શક મિત્રો, શું ભાજપ આપશે હાર્દિક પટેલને મોટી જવાબદારી, આ અંગે આપણે જો વાત કરીએ તો એમ તો કહેવાય છે કે હાર્દિક પટેલની કામ કરવાની ક્ષમતા જ નથી. પરંતુ આપણે જોવા જઈએ ને તો લોકોનો વિશ્વાસ તેઓ પર ભલે ન રહ્યો હોય, પણ ભાજપ સરકારની યોજનાની વાતો તેઓ જાહેર જનતાને કહે તે માટે ભાજપ હાર્દિક પટેલને સ્ટાર પ્રચારકોની યાદીમાં સમાવેશ કરી શકે છે અને પાટીદાર સમાજને રાજી કરી શકે છે. એટલું જ નહીં દર્શક મિત્રો, એવા રિપોર્ટ છે કે સૂત્રો દ્વારા એ પણ જાણવા મળી રહ્યું છે કે હાર્દિક પર અમિત શાહના છે આશીર્વાદ, એટલે તેઓને ધારાસભ્યની ટિકિટ પણ મળી શકે છે. હાર્દિક પટેલને પહેલા અમદાવાદ પૂર્વની વિધાનસભા પરથી ચૂંટણી લડવાની હતી, પરંતુ હાર્દિકે વિરમગામથી ચૂંટણી લડવાની કરી હતી ઈચ્છા વ્યક્ત તેવી પણ ખબરો સામે આવી. ત્યારે દર્શક મિત્રો, હવે જોવાનું એ રહેશે કે ભાજપ હાઈકમાન્ડ હાર્દિક પટેલને વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ આપશે કે નહીં, અને જો આપે તો કઈ વિધાનસભા બેઠકની ટિકિટ હાર્દિક પટેલને આપશે પાર્ટી. આપનું આ મામલે શું કહેવું છે કમેન્ટ કરવાનું ન ભૂલતા. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.